ગરમીમાં બધાનું મન એવું જ હોય છે કે રાત્રે ડિનરમાં કંઈ હળવું ખાવું પણ સાથે પેટ પણ ભરાઈ જાય. તો આજે આપણે એવી જ એક રેસીપી બનાવીશું અને રેસીપી આપણે એકદમ નવા સ્વાદ સાથે બનાવવાના છે. તો રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો. રેસીપી બનાવવા માટે અહીંયા મેં 1 કપ ચોખા અને અડધો કપ તુવેરની દાળ ને 2 થી 3 વાર સારા પાણીએ વોશ કરી 1 કલાક સુધી પલાળીને રાખ્યા હતા. પાણી કાઢી આપણે એને કુકરમાં ઉમેરી દેવાનું છે. ત્યારબાદ આપણે શાકભાજી ઉમેરીશું. તો અહીંયા આપણે અડધો કપ જેટલા ઝીણા સમારેલા ગાજર ઉમેરીશું. સાથે 1/4 કપ જેટલા લીલા વટાણા ઉમેરીશું. આની સિવાય મારી પાસે કોઈ બીજા વેજીટેબલ્સ નથી એટલે હું બટેટા ઉમેરું છું. તો અહીંયા મેં 2 નાના સાઇઝના બટેટાને કટ કરી આ રીતે પાણીમાં રાખ્યા હતા જેથી કાળા ન પડે. એને પણ આપણે ઉમેરી દઈશું. અને મારી પાસે 2 થી 3 ચોળી પડી હતી તો એ ચોળીને પણ મેં આ રીતે કટ કરીને ઉમેરી છે. ત્યારબાદ અહીંયા મેં 2 થી 3 ચમચી જેટલા સિંગના દાણાને પલાળીને રાખ્યા હતા એને પણ આપણે ઉમેરી દઈશું. હવે આના સિવાય તમારી પાસે કોઈ બીજા વેજીટેબલ્સ હોય એ પણ તમે ઉમેરી શકો છો. અહીંયા મેં આ કપના માપથી દાળ અને ચોખા લીધા હતા તો એ જ કપનું માપ આપણે યુઝ કરશું પાણી લેવા માટે. તો અહીંયા આપણે 4 કપ પાણી એડ કરવાનું છે. તો 4 કપ પાણી એડ થઈ ગયું છે. હવે આપણે 1 નાની ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને મીઠું હળદરને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રેસીપી તમે જોજો એટલી સરસ બનશે કે તમને જોઈને જ બનાવવાનું મન થઈ જશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જરૂરથી જોજો. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી 4 વિસલ કરી લઈશું મીડિયમ ફ્લેમ ઉપર. તો 4 વિસલ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કુકરનું પ્રેશર પણ રિલીઝ થઈ ગયું છે. તો ખોલીને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઢીલી આપણી આ ખીચડી બની છે. હવે તમે આ ખીચડીને આ રીતે પણ ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી લાગે છે. પણ આજે આપણે આ ખીચડીને વધુ ટેસ્ટી મસાલેદાર ચટપટી બનાવીશું. તો તેના માટે આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે 1 ચમચી જીરું અને 1 ચમચી રાઈ ઉમેરીશું. સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. જીરું અને રાઈને આપણે ફૂટવા દઈશું. રાઈ ફૂટી જાય ત્યારબાદ આપણે મીઠી લીમડીના પાન ઉમેરીશું અને તજનો ટુકડો 2 થી 3 લવિંગ અને 1 બે લીવ્સ ઉમેરીશું. સાથે આપણે 2 આ રીતે મોટા મોટા કટ કરેલા લીલા મરચાં ઉમેરીશું અને તેલમાં આપણે સાતળી લઈશું. તમારે આદુ મરચાંની પેસ્ટ ઉમેરવી હોય તો પણ ઉમેરી શકાય. હવે અહીંયા આપણે 1 મીડિયમ સાઇઝનું ટમાટરને ચોપ કર્યું છે એ ઉમેરીશું. સાથે આપણે 2 થી 3 ચમચી જેટલા લીલા વટાણા એકદમ કૂણા કૂણા આવે એવા લેવાના છે એ ઉમેર્યા છે અને 2 થી 3 ચમચી જેટલા કેપ્સિકમ ઉમેરીશું ઝીણા કટ કરીને. ખીચડી બાફતી વખતે વટાણા ઉમેર્યા હતા એમાંથી મેં થોડા કૂણા કૂણા કાઢી લીધા હતા. એ જ વટાણા અહીંયા ઉમેર્યા છે. તમારી પાસે હોય તો ઉમેરવા, અધરવાઇઝ સ્કીપ કરી દેવા. વટાણા, કેપ્સિકમ, ટમેટાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે 1 ચમચી લાલ મરચું, મીઠું સ્વાદ પ્રમાણે અને સિક્રેટ મસાલો સાંભાર મસાલો, આપણે જે સાંભાર બનાવીએ છીએ ઇડલી સાંભાર માટેનો એ જે મસાલો યુઝ કરીએ છીએ એ જ મસાલો અહીંયા મેં એડ કર્યો છે. તો લગભગ નાની 2 ચમચી જેટલો ઉમેર્યો છે. બધા મસાલાને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાના છે. મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એપ્રોક્સિમેટલી 1 કપ જેટલું પાણી એડ કરવાનું છે. પાણી ઉમેરી બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમને આ રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને જો પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. હવે આપણે કવર કરીને પાણીમાં બોઇલ આવવા દઈશું. તો લગભગ 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ બોઇલ આવી ગયો છે અને વટાણા પણ કૂણા હતા તો એકદમ સરસ ચડી ગયા છે. ત્યારબાદ હવે આપણે જે ખીચડી બોઇલ કરી હતી એ ખીચડી આપણે બધી જ આમાં ઉમેરી દેવાની છે. તમને હમણાં પાણી થોડું વધુ લાગશે પણ જેમ હું મિક્સ કરીશ એમ બધું જ પાણી એબ્ઝોર્બ થઈ જશે અને ખીચડી એકદમ સરસ ઢીલી ઢાબા સ્ટાઇલ મસાલેદાર બનીને તૈયાર થઈ જશે. તો આપણે એકદમ સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. તો આજે રાત્રે શાક રોટલીને બાય બાય કહી આ મસાલા ખીચડી તમારા ઘરે જરૂરથી બનાવજો. આઈ એમ શ્યોર બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમે જોઈ શકો છો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી આ મસાલા ખીચડી બની છે. આવી ગયું ને તમારા મોઢામાં પણ પાણી. તો ઘરે એકવાર જરૂરથી બનાવજો અને આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.